बनासकांठाना सरहदी विस्तार में मेघमहर थई वाव सुईगाम सहित थरा तालुका में वरसाद वरस्यो। वावना कोरेटी भरलावा अने मामणा में वरसाद वरस्यो छे। चोमासानी शुरुआती ज सारा वरसादथी खेडूतो खुशखुशाल थई गया छे। आ विस्तार एवो छे कि ज्यां वरसादनी सौथी वधु जरूरियात हती, कारण के अहींया जलस्त्रोत जे हता ते खूटी पड्या हता, जळाशयो खाली खम थई गया हता अने सरहदी विस्तार में मेघमहर थवाना कारणे हवे त्यांना खेडूतो माटे एक आ राहतनी वात छे। संवाददाता अल्केश राव जोड़ाई चुक्या छे। अल्केश, वरसादनी शुरुआत रंगे चंगे थई गई छे, केटली खुशीनी वात छे, खेडूतो केटला खुश थया वरसादथी अने हजु केटला वरसादनी जरूर छे आ विस्तारमां? જે ચોક્કસ ચિત્ર વાત કરવામાં આવે તો બનાસકાંઠાના સરહદી વિસ્તાર સહિત અનેક તાલુકાઓ છે જેમાં પાણીની ખૂબ જ તકલીફ છે અને ખેડૂતો છે તે કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા હતા। જો કે ગઈકાલે પાલનપુર, ડીસા, ભાભર, દિયોદર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો, પરંતુ આજે સરહદી વાવ સુઈગામ પંથકની અંદર વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે। વાવના કોરોટી, ભરડવા, મમાણા સહિતના અનેક ગામોની અંદર વરસાદ છે તેની શરૂઆત થઈ છે, જેને લઈને જે ધરતીપુત્રો છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે। જી જી, આભાર આપનો જાણકારી આપવા માટે। તો આ વરસાદ આવી જ રીતે જો વરસતો રહ્યો તો આ સરહદી વિસ્તારમાં જે પાણીના તળ જમીનની અંદર ઊંડા ચાલ્યા ગયા છે તે પર ઊંચા આવશે, 15-20 બોર કરવામાં આવે તો માંડ 1-2 બોરની અંદરથી પાણી આવે એ પ્રકારની સ્થિતિ હતી આ વિસ્તારમાં। હવે વાત મધ્ય ગુજરાતની કરીએ। ખેડાના નડિયાદમાં વરસાદી ઝાપટા વરસ્યા અને તેના કારણે વાતાવરણ ઠંડુગાર બની ગયું છે। ग्रामीण विस्तार में वरसाद थयो छे, वरसाद थवाना कारणे खेडूतो खुश थई गया छे, वरसादी माहौल थता लोकोने गरमीमांथी राहत मळी छे। संवाददाता नचिकेत મહેતા જોડાઈ ચૂક્યા છે। નચિકેત, નડિયાદના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ વરસ્યો? ચોક્કસથી ચિંતન, જો વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં જે ગઈકાલ અને આજે સતત 2 દિવસથી જે વરસાદી ઝાપટા અવિરત પડી રહ્યા છે, જો વાત કરવા જઈએ તો અસહ્ય જે ગરમી અને ઉકળાટ બાદ જે રીતે વરસાદી ઝાપટા પડવાના કારણે થોડા અંશે જે ઠંડક પ્રસરવા પામી છે અને આસપાસના જે ગ્રામીણ જે વિસ્તારો છે ત્યાં આગળ જે ખેતી માટેના જે છે તેના માટે ખૂબ જ ખેડૂતોને લાભ મળી રહ્યો છે। હાલ ત્યાં જો વાત કરવા જઈએ તો જે રીતે જે અસહ્ય ગરમી હતી અને જે રીતે ગરમીનું જે રીતે શરૂઆતથી જ ગરમીનું જે લેવલ હતું અત્યારે જે રીતે વરસાદથી લોકોને ઠંડક મળે છે અને અત્યારે જો વાત કરીએ તો હાલ અત્યારે સવારથી જ નડિયા શહેર ને આસપાસના વિસ્તારોમાં ઠંડક પ્રસરવા પામી છે। જી, આભાર આપનો જાણકારી આપવા માટે। તો નડિયાદ અને તેની આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, વાવેતર કરવા ઈચ્છતા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ બનીને આવ્યો છે।